હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે ને? હા પ્રભુજી દેખાય છે. અવાજ ઓકે. સ્વાગત છે બધાનું ભક્તિશાસ્ત્રી બેચ 2 આપણે મોડ્યુલ 3 નો ફોર્થ લેસન. તો આપણે સ્ટાર્ટ કરતા પહેલા શ્રી ઇસ્કોન રાધા ગોવિંદ શ્રી ઇસ્કોન મેંગલોર કુલાઈ એમના બ્લેસિંગ્સ લઈશું અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांस्य श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगणा ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. તો આપણે ચેપ્ટર 17 ડિવિઝન ઓફ ફેથ શ્રદ્ધાત્રય વિભાગ પણ કહીએ છીએ. એમાં આપણે લાસ્ટ સેક્શન બાકી હતું. બાકી આપણે જોયું હતું અને આપણે જે જ્ઞાન યોગના જે આ લાસ્ટ ચેપ્ટરો છે 13 પછી 13, 14, 15, 16, 17 એટલે આપણી ભગવદ્ ગીતા 17 પતી જાય છે ને 18મું ઓવરવ્યુ છે આખું અગેન રિવિઝન. તો બધા ચેપ્ટરોનું આપણે પણ જોયું હતું, કનેક્શન્સ પણ જોયું હતું કઈ રીતે છે, બરાબર. આ લેસન 4 ટોટલ 5 લેસન છે આ મોડ્યુલના. તો આપણે લેસન 1 14મું ચેપ્ટર હતું, બરાબર. લેસન 2 15મું અને એટલે 13 અને 14 બેઝિકલી લેસન 1 હતું. 15 લેસન 2, લેસન 3 16, લેસન 4 17 અને લાસ્ટ લેસન છે 18 છે, બરાબર. તો આ આપણું આ બધું લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું અને બહુ સરસ બધાએ કન્ટ્રીબ્યુટ પણ કરેલું હતું. આપણે બધા બ્રેકઆઉટ રૂમ પણ બનાવવા ડિસ્કશન પણ કર્યું હતું અને ત્રણેય ચેપ્ટરનું કનેક્શન ચેપ્ટર 14, 15 અને 16. 14 ની અંદર આપણે 3 સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એના વિશે બધું આપણે જોયું હતું. અને 15મા ચેપ્ટરમાં એકોર્ડિંગ ટુ આપણે કર્મો અને આપણું એકદમ જ્યારે આપણા મૃત્યુ સમયે આપણી કયા મોડની અંદર હોય એના ઉપર આપણે ડિસાઈડ થાય. 15મા ચેપ્ટરમાં આપણે જોયું હતું, બરાબર. અપર ઇન્વર્ટેડ બનિયન ટ્રી હતું એમાં અપર બ્રાન્ચીસ, લોઅર બ્રાન્ચીસ. સો ડિપેન્ડિંગ ઓન અવર કર્માસ આપણે પોસ્ટિંગ નક્કી થાય કે આપણે અપર પ્લાનેટ્સમાં, લોઅર પ્લાનેટ્સમાં કે અર્થલી પ્લાનેટ્સમાં, એ રીતે આપણે ડેસ્ટિનેશન. અને 16મું ચેપ્ટર ડિપેન્ડિંગ ઓન અગેન મોડ્સ, આઈધર વી વિલ બી ઇન ડિવાઇન ઓર ડેમોનિયક. તમારા આપણી અંદર કયા ગુણો છે, દૈવી ગુણોનું એ છે પ્રાધાન્ય છે કે આસુરી સંપત્તિ, આસુરી ક્વોલિટીઝ છે. એકોર્ડિંગલી આપણે એ બંને જોયું હતું. અને લાસ્ટમાં 17મું ચેપ્ટર બેઝિકલી એ હતું કે જો એક્સ્ટ્રીમ કન્ડિશન આઈધર ડિવાઇન ઓર ડિમોનિક. પરંતુ 17મા ચેપ્ટરમાં એવું હતું કે વોટ અબાઉટ ઇન બિટવીન, જે ઇન બિટવીન લોકો જે હોય કે જેની શ્રદ્ધા દૈવી શ્રદ્ધા હોય પરંતુ એઝ પર શાસ્ત્રો અને એમાં ના હોય પરંતુ કંઈક બીજાને માનતા હોય, તો એનું શું ડેસ્ટિનેશન, તે આ 17મું ચેપ્ટર બધું હતું, બરાબર. તો આપણે બેઝિકલી એની અંદર બધું આહાર, પછી આપણી શ્રદ્ધા, એ રીતે 3
ત્રણ ટાઈપની હોય છે, રજોગુણ તમોગુણ, એના ઉપર આપણી શ્રદ્ધા પણ ડિફાઈન થતી હોય છે. અને આપણો જે આહાર તો 3 kinds of faith evolves according to the mode of material nature. આ બધું આપણે જોયું હતું. ગ્રુપ એક્ટિવિટી પણ આપણે જોઈ હતી, બરાબર. અને જે અત્યારે આપણે રિસેન્ટ પછી આપણે વર્શિપ, એ પણ આપણે ડિપેન્ડિંગ ઓન ડિફરન્ટ મોડ, આહાર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને ઓફરિંગ એ કઈ રીતે કરે, ઓસ્ટેરિટી ઓફ સ્પીચ, ઓસ્ટેરિટી ઓફ માઇન્ડ, ઓસ્ટેરિટી ઓફ બોડી, બરાબર. એ પણ આપણે જોઈ હતી. અને એ પ્રમાણે આપણું હવે લાસ્ટ સેક્શન ઓફ ધીસ ચેપ્ટર જે હતું, બેઝિકલી આપણે આ જે બધી વસ્તુ કરતા હોઈએ છીએ, બરાબર, તે પ્યોર નથી હોતી. કઈ ને કઈક તો એમાં 3 ગુણો એની ઇફેક્ટ હોય જ છે, બરાબર. તો આપણે આ જે એને પ્યોરિફાઈ કરવું હોય તો આપણે શું કરવાનું હોય? ઓમ તત્સત. કોઈ પણ વસ્તુ આપણે કરતા હોય તો વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઓમ? તત, ઓમ, તત અને સત. આપણે આઈ થિંક પરફેક્ટ વાંચવું જોઈએ. સો પછી 23 ને યસ, કોઈ વાંચશો? શ્લોક નંબર 23. ઓમ તત્સત ઇતિ નિર્દેશ બ્રહ્મણ ત્રિવિધ સ્મૃત બ્રાહ્મણાસ્તેન વેદાશ્ચ યજ્ઞાશ્ચ વિહિતા પુરા. અનુવાદ: સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યોનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા હતા. આ 3 પ્રતિકારાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. હરે કૃષ્ણ માતાજી. કેન એનીવન રીડ? હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. હું વાંચું. હા માતાજી. ભાવાર્થ: એવી સમજૂતી આપવામાં આવેલી છે કે તપ, યજ્ઞ, દાન તથા અન્નના સાત્વિક, રાજસિક તથા તામસિક એવા 3 પ્રકાર છે. પરંતુ તેઓ ઉત્તમ હોય, મધ્યમ હોય કે કનિષ્ક હોય તો પણ તે બધા મર્યાદિત તથા ભૌતિક ગુણોથી દૂષિત હોય છે. પરંતુ જ્યારે તે બ્રહ્મ અર્થાત ઓમ તત્સત સનાતન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે લક્ષ્ય રાખી કરવામાં આવે છે, ત્યારે તે આધ્યાત્મિક ઉન્નતિના સાધનો બની જાય છે. શાસ્ત્રોના આદેશોમાં આવા લક્ષ્યનો નિર્દેશ થયો છે. ઓમ તત્સત આ 3 શબ્દો ખાસ કરીને પરમ સત્ય, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કરે છે. વેદ મંત્રોમાં ઓમ શબ્દ હંમેશા જોવામાં આવે છે. જે મનુષ્ય શાસ્ત્રોક્ત વિષયો પ્રમાણે કર્મ કરતો નથી, તેને પરમ સત્યની પ્રાપ્તિ થતી નથી. તેને અમુક ક્ષણિક ફળ મળશે, પરંતુ તે પરમ ગતિ પામતો નથી. સાર એ છે કે દાન, યજ્ઞ તથા તપ સત્વગુણમાં જ કરવા જોઈએ. જો રજોગુણ કે તમોગુણમાં કરવામાં આવે તો તે નક્કી નિમ્ન કક્ષાનું હોય છે. ઓમ તત્સત શબ્દોનું ઉચ્ચારણ પરમેશ્વરના પવિત્ર નામ સાથે કરવામાં આવે છે. ઉદાહરણાર્થ, ઓમ તદ વિષ્ણુ. જ્યારે કોઈ વેદ મંત્રનો કે સૂચક છે. આ 3 શબ્દો વૈદિક મંત્રોમાંથી લેવાયા છે. ઓમ ઇત્ય એતદ બ્રહ્મણો નિર્દિષ્ટમ નામ. આ પ્રથમ લક્ષ્ય ઋગ્વેદ છે. આ પ્રથમ લક્ષ્ય સૂચવે છે. પછી તત્વમ અસી છાંદોગ્ય ઉપનિષદ 6.8.7 બીજા લક્ષ્યનું સૂચક છે. અને સદ એવ સૌમ્ય ત્રીજા છાંદોગ્ય ઉપનિષદ 6.2.1 ત્રીજા લક્ષ્યનું સૂચક છે. આ ત્રણેય મળીને ઓમ તત્સત થઈ જાય છે. આદિકાળમાં જ્યારે પ્રથમજી બ્રહ્માજીએ યજ્ઞો કર્યા હતા, ત્યારે તેમણે આ 3 શબ્દો દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કર્યો હતો.
તેથી ગુરુ પરંપરા દ્વારા પણ એ જ સિદ્ધાંતનું પાલન થતું આવ્યું છે. માટે આ મંત્રનું ઘણું મહત્વ છે. તેથી ભગવદ્ ગીતા ભલામણ કરે છે કે કોઈ પણ કાર્ય ઓમ તત્સત માટે અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રીત્યર્થે કરવું જોઈએ. જ્યારે મનુષ્ય આ 3 શબ્દો વડે તપ, દાન તથા યજ્ઞ કરે છે ત્યારે તે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે. કૃષ્ણ ભાવનામૃત દિવ્ય કાર્યોનું વૈજ્ઞાનિક અમલીકરણ છે. તેનાથી મનુષ્ય ભગવદ્ ધામમાં પાછો જઈ શકે છે. આવો દિવ્ય રીતે કર્મ કરવાથી શક્તિનો ક્ષય થતો નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ સો મચ. તો આ પર્પટની અંદર શ્રીલા પ્રભુપાદે ક્લિયર કટ કીધું કે આ ઓમ તત્સત ક્યાંથી આવ્યું અને એનો મિનિંગ શું છે, બરાબર. અને આપણી જે પરંપરા છે, આપણી પરંપરા બ્રહ્માજીથી શરૂ થાય છે, બરાબર. જે આપણે બ્રહ્માજીને જ્ઞાન ભગવાને આપેલું, તેને બ્રહ્મ યદા આદિ કવયે. તો આપણા જે મેઇન આપણે જે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, બરાબર. તો એ બ્રહ્માજીથી શરૂ કરે અને એમને અને જે વેદ મંત્ર જે આજે છે, આ 3 મંત્ર જે છે ને, એ ત્રણે બેઝિકલી લક્ષ્ય એટલે કે ઉદ્દેશ્ય બતાવે છે. તો ત્રણ ઉદ્દેશ્ય છે. એ ત્રણના એમાંથી એક શબ્દ ઓમ, તત અને સત. તો બેઝિકલી ઓમ એટલે શું? પર્પઝ. તો હેલ્પ્સ વન ટુ રિમેમ્બર ધ લોર્ડ. કે આપણે કોઈ પણ એક્ટિવિટી કરીએ, આપણે જોઈએ કે આપણો જન્મ થાય એ પહેલા જે ગર્ભધાન સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર સુધી જે પણ એક્ટિવિટીઝ બેઝિકલી એ બધી પ્યોરિફિકેટરી પ્રોસેસ કહેવાય, બરાબર. બધા જે સંસ્કાર જે છે એ આપણે જે પણ સોલ આવે આપણા માતાના વોમમાં, તે પહેલાથી જે સંસ્કાર કરવામાં આવે, તો ત્યાંથી લઈને લાસ્ટ અનટુ ધ જ્યારે મૃત્યુ થાય ત્યાં સુધી. તો દરેક એક્ટિવિટી એને એ કરવા માટે આ જે ઉદ્દેશ્ય જે હોય એ મતલબ ભગવાન એને એ કરવા માટે. તો હેલ્પ્સ વન ટુ રિમેમ્બર ધ લોર્ડ. સો એની એક્ટિવિટી ઓમ. ઓમ એટલે AUM. એમાં ઓમનો મતલબ એનો મતલબ એ પણ થાય છે કે એ એટલે અ ઉ મ, અકાર, ઉકાર અને મકાર. તો અકાર એટલે બેઝિકલી લોર્ડ કૃષ્ણ થાય, બરાબર, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. ઉ એટલે અંતરંગા શક્તિ, જે રાધા રાણી જે છે એ, અને મ જે છે એ બેઝિકલી જીવ. તો આ ત્રણેયનું કોમ્બિનેશન થઈને ઓમ થતો હોય છે. તો ઓમ મીન્સ સુપ્રીમ, એટલે બેઝિકલી એ રાધા રાણી અને કૃષ્ણ એને કરે છે. અને પરફોર્મ એવરીથિંગ ઓન બિહાફ ઓફ સુપ્રીમ લોર્ડ્સ એન્શ્યોર્સ પરફેક્શન ઓફ ઓલ ધ એક્ટિવિટીઝ. તો દરેક કોઈ પણ એક્ટિવિટી ની પરફેક્ટનેસ લાવી હોય તો આપણે ઓમ થશે. જીવન યજ્ઞ અને મેઇન વસ્તુ જે છે ને, યજ્ઞ, દાન અને તપ. બેઝિકલી આગલા અધ્યાયમાં એ પણ કીધું છે કે આ જે એક્ટિવિટીઝ છે કોઈએ નહીં છોડવી જોઈએ. એ કોઈ પણ એમાં હોય, એ બ્રહ્મચારી હોય, કે ગૃહસ્થ હોય, કે પછી એ સંન્યાસી હોય, અથવા તો એ ક્ષત્રિય, બ્રાહ્મણ કે કોઈ પણ હોય, તો એમણે પણ અમુક એક્ટિવિટી જે કે જેવી કે યજ્ઞ, દાન અને તપ એ ક્યારેય તજવી નહીં. 18મા શ્લોકનો પહેલો શ્લોક છે, આઈ થિંક તેમાં પણ આવશે. સો એની એક્ટિવિટી આપણે ઓમ તત્સતથી, પર્ટિક્યુલરલી યજ્ઞ, દાન અને તપ. ઓકે. સો આ ઓમ અને તતનો મતલબ શું થાય છે કે તત મીન્સ ડિસ્ક્રાઇબ ધ ડિટેચ વર્ક ફોર ધ સેક ઓફ લિબરેશન. આપણે ખબર છે સેકન્ડ ચેપ્ટર, સેકન્ડની આપણે કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે આપણે જે પણ એક્ટિવિટી કરતા હોઈએ એ બધી આપણે આપણા કોઈ પણ ફળની આશા રાખ્યા વગર કરવી જોઈએ, બરાબર. શું કામ? કારણ કે આપણે કોઈ પણ એક્ટિવિટી કરીએ અને જો પ્રભુ પ્રીત્યર્થે કરીએ તો એ બોન્ડેજ આપણે બંધન કરતા નથી હોતી. પરંતુ જો આપણે કોઈ પણ હેતુ, કોઈ પણ પર્પઝ માટે કરતા હોય તો અગેન આપણે એ આપણને બંધન કરતા કરશે. એટલે તત બેઝિકલી શું બતાવે છે કે ડિટેચમેન્ટ, એટલે એ કર્મનું ફળ મને બાંધે નહીં, એ ભગવાનના એના માટે કરે તો એ, બરાબર. સો વર્ક ફોર ધ સેક ઓફ ધ લિબરેશન અને ફ્રીડમ ફ્રોમ ધ મટીરિયલ એન્ટેંગલમેન્ટ. તો આપણે આ ભૌતિક જગતમાંથી જો આપણે મુક્તિ મેળવવી હોય તો આપણે મોટા મોટા સત્કર્મો અને યજ્ઞ અને દાન એ બધું કરીએ, જો એનો પર્પઝ પેલા માટે કે ભાઈ મને પુણ્ય મળે, અને પુણ્ય મળે એટલે સ્વર્ગલોકમાં મને રહેવા મળે, તો એ ઇન્ટેન્શનથી કરતા હોય તો એ આપણને અલ્ટિમેટલી એ ભૌતિક જગત જ કહેવાય, મટીરિયલ એન્ટેંગલમેન્ટ. સો આપણે એમાંથી મુક્ત થવું હોય તો પછી એના માટે આપણે તત એટલે કે ભગવાનનું યાદ કરીને, અને પહેલું જે ઓમ થયું એ પર્પસ છે, એટલે ઉદ્દેશ્ય શું? તો કે ભગવાનને એના માટે. અને આ જે તત જે છે એની પાછળનું એ પણ જે છે એ પણ આપણે ઇન્ટેન્શન ભગવાનને પ્લીઝ કરવા માટે, નોટ ફોર માય એન્જોયમેન્ટ. અને સત એટલે ઇન્ડિકેટ્સ ધ
એબ્સોલ્યુટ ટ્રુથ, એ અગેન એ એબ્સોલ્યુટ ટ્રુથ બતાવે એટલે કે સુપ્રીમ લોર્ડ, એન્ડ ઇઝ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધ ડિવોશનલ સેક્રિફાઈસ, હેલ્પ ટુ ડેડિકેટ એક્ટિવિટી ટુ ધ પ્લેઝર ઓફ ધ લોર્ડ એન્ડ હિઝ ડિવોટી. એટલે એ જે શ્લોક જે છે એ લાસ્ટ બંને શ્લોક છે આઈ થિંક એ શ્લોક નંબર 26 અને 27 એ સદભાવે સાધુ ભાવે ચ સદભાવે સાધુ ભાવે ચ સત ઇતિ એતત પ્રયુજ્યતે પ્રશસ્તે કર્મણિ તથા સદ શબ્દ પાર્થ યુજ્યતે. યજ્ઞે તપસી દાને ચ સ્થિતિ સદિતિ ચોત્યતે કર્મ ચૈવ તદર્થિયમ સદિત્યેમ વાદી વિધીયતે. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે એટલે એબ્સોલ્યુટ ટ્રુથ, પરમ સત્ય, અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. માટે હે પ્રથા પૂર્ત આવા યજ્ઞનો કર્તા પણ સત કહેવાય છે, અને તે જ પ્રમાણે યજ્ઞ દાન તથા તપ ના બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. એટલે કે આમાં સદભાવે અને સાધુ ભાવે એનો મિનિંગ બી એ કીધું છે કે સદભાવે એટલે એની પાછળનો આપણે ઇન્ટેન્શન. માતાજી આ વાંચો ને કોઈ ભાવાર્થ નાનકડો છે. હરે કૃષ્ણ પ્રભુજી વાંચું. યા ભાવાર્થ. પ્રશસ્તે કર્મણી અર્થાત નિયત કર્તવ્ય સૂચિત કરે છે કે વૈદિક સાહિત્યમાં એવી અનેક ક્રિયાઓ નિર્ધારિત થયેલી છે કે જે ગર્ભાધાનથી માંડી મૃત્યુ સુધી સંસ્કાર રૂપે થાય છે. આવા સંસ્કાર જીવની અંતિમ મુક્તિ માટે કરાય છે. આવી સર્વ ક્રિયાઓ કરતી વખતે ઓમ તત્સતનો ઉચ્ચાર કરવાની ભલામણ થઈ છે. સદભાવ તથા સાધુભાવ શબ્દો આધ્યાત્મિક અવસ્થા સૂચવે છે. કૃષ્ણ ભાવનામૃતના કર્મ કરવા એ સત્વ કહેવાય છે, અને જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતના કાર્યો પ્રત્યે પૂર્ણપણે સભાન હોય છે તે સાધુ કહેવાય છે. શ્રીમદ ભાગવતમ 3.25.25 કહ્યું છે કે ભક્તોના સંગમાં આધ્યાત્મિક વિષય સ્પષ્ટ થઈ જાય છે. આના માટે સતામ પ્રસંગાત શબ્દનો ઉપયોગ થયો છે. સત્સંગ વિના મનુષ્ય દિવ્ય જ્ઞાન મેળવી શકતો નથી. દીક્ષા વખતે કે યજ્ઞોપવિત સંસ્કાર વખતે ઓમ તત્સતનો ઉચ્ચાર કરવામાં આવે છે. તેવી જ રીતે સર્વ પ્રકારના યજ્ઞોમાં યજ્ઞનું અંતિમ ધ્યેય ઓમ તત્સત અર્થાત પરમેશ્વર જ હોય છે. તદ અર્થિયમ શબ્દ બ્રહ્મના પ્રતિનિધિ એવા હર કોઈ કાર્યમાં સેવાનું સૂચક છે કે જેમાં પ્રભુ મંદિરમાં રસોઈ કરવી તથા અન્ય કાર્યોમાં મદદ કરવા જેવી સેવા અથવા ભગવાનના યશનો પ્રચાર કરનારા અન્ય કોઈ પણ કાર્યનો સમાવેશ થાય છે. એ રીતે આ ઉત્કૃષ્ટ શબ્દ ઓમ તત્સત સર્વ કાર્યો પરિપૂર્ણ કરવા માટે અનેક રીતે પ્રયોજાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે મેઇન વસ્તુ આજે આપણે જે વાત કરીએ પ્રમાણે કે ગર્ભધાનથી લઈને મેઇન જે બધા જે પ્યોરિફિકેટરી પ્રોસેસ છે જે છે બરાબર કે જીવના એના મતલબ તો દરેક જે કાર્ય જે છે એ કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવા એ સત્વ કહેવાય છે. બાકીના બધા જે કર્મ છે જે રજોગુણ તમોગુણ અને સત્વગુણમાં કરે એ બધા બંધન કરતા રહે, પરંતુ એ જ કર્મ જો તમે કૃષ્ણ ભાવનામૃતમાં કરશો તો એ બંધન કરતા નથી. અને એ કર્મ કરતી વખતે આપણે આ ઓમ તત્ અને સત શબ્દ જે કે પર્ટિક્યુલરલી જે પણ આપણે યજ્ઞ કરતા હોય અથવા તો પ્રભુ માટે પ્રસાદ ઓફરિંગ કરતા હોય ભગવાનને એ, અને એની એક્ટિવિટી જ્યારે આપણે કોઈ યજ્ઞ પણ કરતા હોય કે આપણે ઇનિશિયેશન વખતે નોર્મલી અથવા તો ટેમ્પલ ઇનોગ્રેશન વખતે જે યજ્ઞ કરતા હોય તો એ બધું વસ્તુ આપણા સેન્ટરની અંદર શું છે ભગવાન છે. દેન આપણે એટલે આ બેઝિકલી કંઈ પણ એ આ જે યજ્ઞ દાન અને તપ અને કૃષ્ણ ભાવનામૃતની અંદર કરવામાં આવે ત્યારે આ ઓમ તત્વ અને સત એનો મિનિંગ જ એ થાય છે કે એ બધી એક્ટિવિટીઝ આપણે આ ત્રણ શબ્દ એટલે ઓમ તત્સત કરીને કરતા હોઈએ છીએ. સો આ રીતે એટલે મેઇન આને ત્રણ એક્ટિવિટી સેક્રિફિસ યજ્ઞ દાન અને તપ બરાબર, તો એ આપણે આ રીતે કરતા હોય છે. અને એમાં એની અંદર રિલિજિયસ એક્ટિવિટીઝ નોટ ડન ઇન અ પ્રોપર કોન્શિયસનેસ અને એનીથિંગ વિધાઉટ ફેથ ઇન ધ સિસ્ટમ. એટલે આ 28 લાસ્ટ શ્લોક એવું કહે છે કે અશ્રદ્ધયા હુતમ દત્તમ તપસ્તપ્તમ કૃતમ ચ અસદિત્યુ અસદ ઇતિ ઉચ્યતે પાર્થ નચ તત પ્રત્યે ન ઇહ. એટલે એ પાર્થ પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર એટલે કે એનું કોઈ બેનિફિટ ટાઈમ બિંગ હોય છે અને
ઇમ્પર્મનન્ટ હોય છે, એટલે પરમેનન્ટ પણ હોતું નથી, અસત હોય છે. તે આ જન્મમાં કે આગામી જન્મમાં પણ એટલે બહુ યુઝ થતું નથી. દેટ ઇઝ કોલ્ડ અસત. સો સત અને અસત, સત એક્ટિવિટીઝ જે કૃષ્ણ કોન્શિયસમાં કરતા હોય તે બેઝિકલી આપણે ભગવિઝન માટે કરતા હોય. એ સિવાય અસ્ત્રોની ઓપોઝિટ જે આપણે કરતા હોઈએ અસત અને વિધાઉટ ફેથ. તો સમરી એટલે એ રીતે છે કે સૌથી પહેલા તો ફેથ ઇન સુપ્રીમ, તો કે લોર્ડ ભગવાનની અંદર આપણે શ્રદ્ધા હોવી જોઈએ, અને પછી વર્ક ફ્રોમ ધ વેરી બિગિનિંગ ઇન ધ કૃષ્ણા કોન્શિયસનેસ. એટલે આપણે કોઈ પણ એક્ટિવિટી કરતા પહેલા જ્યારે આપણે માઇન્ડમાં પણ આવે ને ત્યારથી આપણે વિચારવું જોઈએ કે હું આ એક્ટિવિટી કરું છું તો એ ભગવાનને ખુશી થશે કે નહીં. બરાબર, એ વિચારીને આપણે કરીએ. ધારો કે કોઈ પણ XYZ એક્ટિવિટી કરવી છે, તો હું આ એક્ટિવિટી કરું છું તો એનાથી ભગવાન મારા ખુશ થશે. જો એનો આન્સર યસ હોય ધેન ઇટ ઇઝ કૃષ્ણા કોન્શિયસનેસ, તો કરવાની. અને એમ લાગે કે ના આ એક્ટિવિટી કરીશ તો ભગવાન ડેફિનેટલી ખુશ નહીં થશે અને નહીં સારું લાગશે એમને, સો વી શુડ સ્ટોપ ધેટ એક્ટિવિટી. અને એટલે આપણે જે કહીએ ને કૃષ્ણ કોન્શિયસનેસ એટલે બેઝિકલી બધી જ એક્ટિવિટી જે આપણે નોર્મલ કરતા હોઈએ, પરંતુ આપણે કૃષ્ણને ધ્યાનમાં રાખીને કરવાનું છે. તો એના માટે રસ્તો શું કે ટેક ધ એસોસિએશન ઓફ ડિવોટી. સો ઓલવેઝ વી હેવ ટુ બી સ્ટે ઇન ધ ડિવોટી એસોસિએશન. જે શીલા પ્રભુપાદે આપણને જે રસ્તા બતાવ્યા છે, અને આપણે ગુરુ સાધુ શાસ્ત્ર બેઝિકલી, સો એ આપણને ગાઈડલાઈન કરતા હોય છે કે ડિવોટી એસોસિએશનમાં રહીએ તો ઓટોમેટિકલી આપણે બીજી મુન્ડેન એક્ટિવિટીઝથી આપણે દૂર રહીશું, અને કૃષ્ણા કોન્શિયસનેસ એક્ટિવિટીમાં આપણે એ હશે. અને ડાયરેક્ટ કૃષ્ણા કોન્શિયસનેસ ઇઝ બેટર ધેન ગ્રેજ્યુઅલ એલિવેશન. એટલે જે બીજા બધા રસ્તાઓ છે આપણે કે ને ભક્તિ યોગ ઇઝ અ ડાયરેક્ટ, બાકી જ્ઞાન યોગ, કર્મયોગ, અષ્ટાંગ યોગ એ બધા છે. તો અહીંયા આગળ એ વસ્તુ કીધું છે કે ડાયરેક્ટ કૃષ્ણ કોન્શિયસનેસ એટલે કે ભગવાનની સાથે એ બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, તો ડાયરેક્ટ ભગવાન જોડે આપણે રેસિપ્રોકેટ કરી શકીએ થ્રુ અર્ચ વિગ્રહ, કે આપણે એની પર્સનલ સેવા કરીને, ઓર અથવા આપણા ગુરુની સેવા કરીને, તો પણ ભગવાનને ખુશી થાય. તો આ રીતે કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ ધ ટ્રાન્સિડેન્ટલ ટુ ઓલ 3 મોડ્સ. તો આપણે કોઈ પણ એક્ટિવિટી કરતા હોય તો 3 મોડની અસર રહેવાની. આઈધર એ રજોગુણમાં કરતા હોય, તમોગુણમાં કરતા હોય, કે સત્વગુણમાં કરતા હોય, પરંતુ એ 3 ગુણથી અબોવ, બરાબર, જે વસુદેવ સ્થિતિ કે અથવા તો શુદ્ધ સત્વ, ધેટ ઇઝ કોલ્ડ કૃષ્ણા કોન્શિયસનેસ. અને આ રીતે તમે ભગવાનની અંદર ફેથ બી વધતો જશે, અને આ આખું સાયકલ છે આ રીતે. તો બેઝિકલી સમરી ઓફ આખી ભગવદ્ ગીતાના બધા જે ચેપ્ટર છે, બેઝિકલી દરેક ચેપ્ટરમાં કોમન વસ્તુ શું છે? ભક્તિ, ભક્તિ, ભક્તિ. બરાબર, એ કોઈ પણ કર્મયોગના ચેપ્ટર હોય, ભક્તિ યોગના તો ડેફિનેટલી ભક્તિ યોગ માં એ કરે છે, અને જ્ઞાન યોગમાં પણ અલ્ટિમેટલી ભક્તિ કેવી રીતે કરવાની એ જ શીખવે છે. બરાબર, તો આ રીતે 17મું ચેપ્ટર આપણું કમ્પ્લીટ થાય છે. ઓકે, તો ઓમ તત્સત થઈ ગયું. અને બીજું તો આની અંદર કશું કઈ કોઈને ડાઉટ છે, પ્રશ્ન કોઈ? આમાંથી કોઈ શ્લોક છે મોડે કરવાનો નથી? આઈ થિંક ડાયરેક્ટ 18માં જ છે ને? યસ, ડાયરેક્ટ 18માં જ 4 શ્લોકો, 16, 17 ના 6 જ નહીં. યસ યસ. ઓકે, તો આપણે 18મું ચેપ્ટર ચાલુ કરીશું. બેઝિકલી 18મું ચેપ્ટર એટલે રિવિઝન જ છે એમ તો, અને બહુ સરસ છે. આની અંદર બહુ બધી એક્સરસાઇઝ પેલી છે, આપણે બ્રેન સ્ટોર્મિંગ, પછી બ્રેકઆઉટ રૂમ, આમાં બહુ બધું તમને મજા આવશે. એટલે અત્યારે આપણે જસ્ટ એનું શું છે, એટલે તમે નેક્સ્ટ ટાઈમ આપણે યુ ટુ બી પ્રિપેર કે ભાઈ આપણે એમાં પાર્ટિસિપેટ કરવાનું છે. બરાબર, તો વિલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર 18 લાસ્ટ, એટલે લેસન 5. ઓકે, કન્ક્લુઝન. બરાબર, અને બીજું નામ શું છે 18મા ચેપ્ટરનું? પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ અથવા ત્યાગની પૂર્ણતા. મોક્ષ સંન્યાસ યોગ. ઉપસંહાર અથવા ત્યાગની પૂર્ણતા. ઓકે, તો એની અંદર શું શું છે આપણે જોઈએ. બરાબર, પઠન પ્રયોજન, તો લર્નિંગ ઓબ્જેક્ટિવ, એ તો ઓકે આપણે જોઈશું. ઇન્ટ્રોડક્શન અને ક્લાસરૂમ ડિસ્કશન, એટલે મેઇન પોઈન્ટ્સ કવર્ડ ઇન ભગવદ્ ગીતા. 1 થી 17મા ચેપ્ટરમાં કયા કયા પોઈન્ટ્સ કવર થયા એનું ડિસ્કશન છે, રિકેપ બેઝિકલી. તો
5 લેસન આપણે જોયા અને 5મું લેસન એટલે સરેન્ડર ટુ કૃષ્ણ. બેઝિકલી 18મું ચેપ્ટર આખી ભગવદ ગીતા કીધા પછી ભગવાને કૃષ્ણને જે કીધું, ભગવાને અર્જુનને કીધું હતું કે ભાઈ હજી બી તને કઈ ડાઉટ હે અથવા મેં જે તારે જે કહેવાનું હતું કહી દીધું, નાવ યુ એક્ટ વોટ ઇઝ, તારી જે ઈચ્છા હોય એ પ્રમાણે તું વર્તન કરી રીતે. એટલે ફ્રીડમ ત્યારે પણ એને આપી હતી, બરાબર, આપણે ખબર છે. હવે લર્નિંગ ઓબ્જેક્ટિવ શું છે કે બાય એન્ડ ઓફ ધીસ ચેપ્ટર, આ ચેપ્ટર પત્યા પછી પર્સનલ એપ્લિકેશન વેરી ઇમ્પોર્ટન્ટ, આઈડેન્ટિફાય એન્ડ ડિસ્કસ ધ રિલેવન્સ સિગ્નિફિકન્ટ વર્સિસ મેન્શન ઇન ભગવદ ગીતા ચેપ્ટર 18, જે આપણે ઓલરેડી તમારે 2-3 શ્લોક છે, આઈ થિંક 2 શ્લોક છે ને 18મા ચેપ્ટરમાંથી, 2 કે 3? 4 છે, 4. 4 છે ને? 4 54, 55, 65, 66. હા, વેરી નાઇસ. તો અહીંયા એ જ કીધું કે આઈડેન્ટિફાય એન્ડ ડિસ્કસ ધ રિલેવન્સ એન્ડ સિગ્નિફિકન્ટ વર્સ મેન્શન ઇન ભગવદ ગીતા 18. અહીંયા છે ને 56 થી 78, એટલે એમાંથી જ પેલા 2 શ્લોક છે. પછી પ્રભુપાદનું મૂળ અને મિશન શું છે, બરાબર? તો ઇમ્પોર્ટન્સ ઓફ ધ સરેન્ડર ટુ કૃષ્ણ એઝ અ અલ્ટિમેટ કન્ક્લુઝન ઓફ ધ ભગવદ ગીતા. એટલે ભગવાનને સરેન્ડર, પૂર્ણ સરેન્ડર, બરાબર, વિથ રેફરન્સ ટુ એપ્રોપ્રિએટ રેફરન્સ ઓફ ધ ભક્તિ ફ્રોમ ધ ભક્તિ શાસ્ત્રસ. પછી રિસાઇટ ધ એક્ઝામ્પલ ઓફ શિલા પ્રભુપાદ ડિસ્પ્લેઇંગ ધ 6 આઇટમ્સ ઓફ સરેન્ડર ઇન હિઝ બિહેવિયર. એટલે આ તો હમણાં ચિંતા નહીં કરતા, આ ચેપ્ટર પતી જશે પછીની વાત છે. આ તો આ ચેપ્ટરમાં શું શું આવશે એના વિશે કહીએ છીએ, બરાબર. તો જે શરણાગતિના 6 આઇટમ્સ ઓફ શરણાગતિ, સરેન્ડર આપણે થવું હોય કોઈને અથવા તો ભગવાનને, તો એનો મતલબ શું, એમ એ 6 જે કઈ કઈ આઈટમ છે એ પણ આમાં આવશે આગળ જતા, બરાબર. પછી ડિસ્કસ ધ ઇમ્પોર્ટન્સ ઓફ એટીટ્યુડ ઓફ સર્વિસ. આપણે કોઈ પણ સર્વિસ કરતા હોય, ભગવાનની સર્વિસ, તો એની પાછળ આપણો એટીટ્યુડ શું હોવો જોઈએ, એનું ઇમ્પોર્ટન્સ શું, ઇમ્પોર્ટન્સ ઓફ એટીટ્યુડ. પછી ઇમ્પોર્ટન્ટ, હરે કૃષ્ણ પ્રભુજી. હેલો, યસ બોલો. પ્રભુજી, તમે પીપીટી શેર કરી છે અત્યારે? અરે હા, નથી કરી, સોરી. અરે હું એ જ કહેવા કરતો હતો, પ્રભુજી પીપીટી જ નથી આવતી. એક જ મિનિટ, મેં પેલું વાંચે 17મા ચેપ્ટરની હતી ને, દેખાય છે ને પ્રભુ હવે? હા હા, પ્રભુજી દેખાય આ દેખાય છે. હા પ્રભુ. હા, તો લેસન 5 ચેપ્ટર 18 છે, બરાબર. તો એની અંદર, એટલે આજે મેં જો આમાંથી જ વાંચતો હતો પણ શેર, ઓકે. તો એની અંદર પર્સનલ એપ્લિકેશન, પ્રભુપાદના મૂળ અને મિશન, અને શું શું આવશે એ છે 18મા ચેપ્ટરમાં લર્નિંગ ઓબ્જેક્ટિવ, બરાબર. અહીંયા પ્રભુપાદે પહેલા શ્લોકના પર્પટમાંથી એક બહુ મસ્ત સરસ કીધું છે. એકચ્યુઅલી ભગવદ ગીતા ઇઝ અ finished in 17 chapters. 17 ચેપ્ટરમાં ભગવદ ગીતા પતી જાય છે. The 18th chapter is a supplementary summarization of the topics discussed before. કે આ 18મું ચેપ્ટર એ બધાનું સમરી છે, જે આગળ જે ડિસ્કસ થયા ટોપિક્સ એનું સમરી છે, સમરી સ્ટડી. ઇન એવરી ચેપ્ટર ઓફ ધ ભગવદ ગીતા, એટલે ભગવદ ગીતાના દરેક ચેપ્ટરની અંદર લોર્ડ કૃષ્ણ શેના ઉપર ભાર મૂકે છે? ધ ડિવોશનલ સર્વિસ અનટુ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. કૃષ્ણની ભક્તિ વિશે એમ્ફસાઇઝ કરે છે દરેક ચેપ્ટરમાં. ઇઝ ધ, અને એ શું, તો કે એ અલ્ટિમેટ ગોલ ઓફ ધ લાઈફ, જે આપણા લાઈફનું અલ્ટિમેટ ગોલ હોવું જોઈએ. ધીસ સેમ પોઈન્ટ ઇઝ સમરાઇઝ ઇન ધ 18th ચેપ્ટર એઝ મોસ્ટ કોન્ફિડેન્શિયલ પાથ ઓફ નોલેજ. સો આ સેમ વસ્તુ 18મા ચેપ્ટરની અંદર પણ એમણે ધ મોસ્ટ કોન્ફિડેન્શિયલ પાથ ઓફ નોલેજ, જે જ્ઞાનનો જે મોસ્ટ કોન્ફિડન્સ છે, આપણે જે કહીએ ને આ 6 ચેપ્ટર એ જ્ઞાન યોગના ચેપ્ટર છે, તો એ જ્ઞાન યોગના ચેપ્ટરની અંદર જે મોસ્ટ કોન્ફિડેન્શિયલ પાર્ટ એ જે છે એ આ 18મા ચેપ્ટરની અંદર સમરાઇઝ કર્યું છે અગેન. ઓકે, સો આ 18.1 ના પર્પટની અંદર છે, બરાબર. તો હવે રિકેપ તરીકે આપણે જોઈએ તો મેઇન પોઈન્ટ્સ ડિસ્કસ ટીલ નાવ ઇન ભગવદ ગીતા. તો અત્યાર સુધી આપણે કયા કયા ટોપિક્સ, તો કે ઓલ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ યોગા, આપણે કયા કયા યોગા, કર્મ યોગા જોયા, ધ્યાન યોગ જોયા, જ્ઞાન યોગ જોયા, ભક્તિ યોગા, આ બધા વિશે આપણે બધા ટાઈપના યોગા, મતલબ હાઉ ટુ કનેક્ટ વિથ લોર્ડ. સો એના ડિફરન્ટ વે, કર્મ યોગથી આપણે ભગવાનને એટેન્ડ કરી શકીએ, ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને ભક્તિ યોગ.
એટલે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ યોગા આપણે જોયું. પછી બીજું વર્ણાશ્રમ ધર્મ વિશે આપણે જોયું, બરાબર. વર્ણાશ્રમ ધર્મ વિશે આપણે 18મા ચેપ્ટરમાં પણ અગેન ડિટેલમાં છે, અને આપણે ત્રીજા ચોથા ચેપ્ટરમાં પણ આપણે જોયું હતું. પછી વર્કિંગ ઓફ ધ 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર, કે 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર કેવી રીતે કામ કરે એ આપણે જોયું. 13, 14, 15, 16, 17 બધા ચેપ્ટરની અંદર 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર, બેઝિકલી સત્વગુણ, રજોગુણ અને તમોગુણ કેવી રીતે કામ કરે એ જોયું હતું ડિટેલની અંદર. પછી 5 ટોપિક્સ ઓફ ભગવદ ગીતા. આ આપણે બધાને ખબર જ હોવી જોઈએ. હવે તો કે કોઈ બી પૂછે, ઊંઘમાંથી બી ઉઠાડીને પૂછે કે ભાઈ વોટ આર ધ 5 ટોપિક્સ ઓફ ભગવદ ગીતા, 5 કયા કયા એલિમેન્ટ છે ભગવદ ગીતાના, બરાબર. 5 મેઇન ટોપિક એટલે કે ટોપિક્સ. ટોપિક્સ ને શું કહેવાય? Main પાઠ. વિષયો હા, 5 વિષય. વિષયો. તો કે એક તો ઈશ્વર, બરાબર. ઈશ્વર અને જીવ એટલે જીવ અને સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. 2 પછી પ્રકૃતિ. 3 તો સિમ્પલ. અને એ કેવી રીતે અસ્તિત્વ, ભૌતિક જગત કેવી રીતે અસ્તિત્વમાં આવે, તો કે પેલું ગ્લાન્સ કરે, કારણો દર્શાય વિષ્ણુ, બરાબર. એટલે ત્યાંથી ટાઈમ, એટર્નલ ટાઈમ અને કર્મ ઉપર આખું બધું ભૌતિક જગત ચાલતું હોય છે. તો કાલ, કર્મ, પ્રકૃતિ, જીવ અને ઈશ્વર, આ 5 જે મેઇન વિષયો ભગવદ ગીતાના છે, બરાબર. તો આની અંદર તો કોઈ કન્ફ્યુઝન છે જ નહીં, બરાબર. બધી જગ્યાએ ભગવાનનું તો હોય જ છે, સુપ્રીમ જીવ પણ હોય છે, પ્રકૃતિ અને પ્રકૃતિના 3 ગુણો, અને એટર્નલ ટાઈમ. બેઝિકલી ટાઈમ એટલે એટલા માટે કે એ જેવું ડિસ્ટર્બન્સ ચાલુ કરે એટલે પછી ત્યારથી ચાલુ થાય છે. પછી યુનિવર્સ આવે, પછી એની અંદર સેકન્ડરી ક્રિએશનમાં બ્રહ્માજી આવે એટલે બ્રહ્માજીનું લાઈફ, એટલે આખું મતલબ જે બ્રીધિંગ આઉટ કરે ને બ્રીધિંગ ઇન, ત્યાં સુધી એ ટાઈમની કેલ્ક્યુલેશન આપણે ટાઈમ સ્કેલ જોતા હોય છે લેવલ 1માં. તો એ કાલ અને કર્મ એટલે કે એક્ટિવિટીઝ. તો આ 5 વિષયો ભગવદ ગીતાના મેઇન ટોપિક્સ છે. આ જે છે ગ્રુપ એક્ટિવિટી છે, એ ગ્રુપ એક્ટિવિટી આપણે અત્યારે નથી કરવાના, પણ ખાલી કઈ રીતે છે એ તમે જોઈ લેજો, અને પછી આપણે આવતા વખતમાં આપણે કરીશું. એટલે તમારે થોડું હોમવર્ક કરવાનો બી ટાઈમ મળી જશે. તો ડિસ્કસિંગ ધ સ્મોલ ગ્રુપ 5, એટલે આપણે જે 3-4 ગ્રુપ પાડીશું આપણે, અને થ્રુ ધ સ્પેસિફિક ચેપ્ટર્સ અસાઇન ટુ ધ ગ્રુપ. હવે ધારો કે 3 ગ્રુપ આપણે બનાવીશું, તો પહેલું ગ્રુપને 1 થી 6 ચેપ્ટર, બીજા ગ્રુપને 7 થી 12, અને ત્રીજા ગ્રુપને બાકીના ચેપ્ટર, એ રીતે આપણે ડિવાઈડ કરીશું. અને પછી એની અંદર હાઉ ભક્તિ ઓર devotional service in the loving surrender to Lord Krishna is given as essential and conclusive message throughout the Bhagavad Gita. એટલે આમાંથી તમારે શોધવાનું છે કે ધારો કે 1 થી 6 ચેપ્ટર છે, કર્મયોગના ચેપ્ટરની અંદર ભક્તિ ક્યાં ક્યાં બતાવી છે, ભગવાને ક્યાં કેવી રીતે બતાવી છે, કયા શ્લોકમાં કઈ રીતે ભક્તિનું પ્રાધાન્ય સમજાવ્યું છે, એ રીતે. અને બાકી વચ્ચેના ચેપ્ટર તો એ તો ભક્તિ યોગ વિશે જ છે ડેફિનેટલી, તેમાં તમને બહુ બધા રેફરન્સ મળી જશે. અને જ્ઞાન યોગની અંદર પણ ભક્તિ તમને કયા કયા શ્લોકની અંદર એ કરે, તો એના રેફરન્સ આપવાનો છે, અને એના વિશે તમારે ડિસ્કશન કરીને પછી પ્રેઝન્ટેશન કરવાનું છે, બરાબર. તો પ્રિપેરેશન જો અત્યારે કરવું હોય તો 15-15 મિનિટ, અને પ્રેઝન્ટેશન 10-10 મિનિટ. એટલે આ રીતે અમે કરેલું હતું, બરાબર. પણ તમને હું આ હિન્ટ આપીશ એટલે તમને ઈઝી રહેશે. તો આપણે હું આગળ હવે કરીશું. તો આ અહીંથી તો ભક્તિ થ્રુઆઉટ ભગવદ ગીતા, આ તમને આપણે વી વિલ ગો થ્રુ ધીસ સ્લાઇડ્સ. તો તમને આઈડિયા આવશે કે ભાઈ મારે પહેલા ચેપ્ટરમાં ક્યાં ક્યાં ભક્તિ મને મળે છે. ઓકે. તો અહીંયા ભક્તિ, આજે આપણે જે મેઇન જે ટોપિક્સ જે છે ને આપણે પ્રેઝન્ટ એક્સરસાઇઝનો, તો કે ભક્તિ થ્રુઆઉટ ભગવદ ગીતા. ઠીક છે. તો પહેલા ચેપ્ટરમાં તમને ક્યાં જોવા મળે, તો કૃષ્ણા ઓલવેઝ પ્રોટેક્ટ્સ હિઝ સરેન્ડર્ડ ડિવોટીઝ, કે જે ભગવાનને સરેન્ડર્ડ હોય એ બધા ડિવોટીઝને ભગવાન પ્રોટેક્ટ કરતા હોય છે. The Pandavas and thus they are ensured of victory regardless of all material odds. આપને ખબર છે કે 7 અક્ષરણી અને 11 અક્ષરણી સેના, બરાબર. છતાં બી ભગવાન કેવી રીતે દરેક એમાં ઓર્ડરની અંદર પાંડવોને ઓલવેઝ મદદ કરતા હોય છે. તો 14 થી લઈને 19 આ એ જે શ્લોકમાંથી તમને આનો આઈડિયા આવશે કે હાઉ ગોડ ઇઝ ફેવરિંગ ટુ હિઝ ડિવોટીઝ. કૃષ્ણ ઇઝ ઓલવેઝ અચ્યુત, જે આપણે છે ને અચ્યુત કે ક્યારેય ઇનફોલિબલ, અચ્યુત, જ્યારે એમની પોઝિશનમાંથી ભલે એ હી ઇઝ ટેકિંગ ધ પોઝિશન ઓફ ડ્રાઈવર, બરાબર, ચેરિયટર જે આપણે રથ ચલાવે, પણ તે છતાં એ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ જ છે. ભલે એ
તો એ એની પોઝિશનથી ક્યારેય ફોલ ડાઉન થતા નથી. હી નેવર ફેલ્સ ઇન હિઝ અફેક્શન ફોર હિઝ ડિવોટીઝ. એ 1.21 ની અંદર એ છે. અને કૃષ્ણા બીકમ્સ સર્વન્ટ ઓફ હિઝ ડિવોટી, જે આપણે અર્જુનના સારથી બનેલા એ. ઓકે, સો ભક્તિ તમને ક્યાં દેખાય? તો પહેલા ચેપ્ટર ની અંદર બી ભલે સૈન્યનું અર્જુનનું સૈન્ય નિરીક્ષણ છે પહેલું ચેપ્ટર, પણ એની અંદર બી તમને ડિવોટી તરીકે ભક્તિ એટલે ભગવાન અને ભક્ત અને રિલેશન, અને એટલે આપણે ભક્તિ જો ફાઇન્ડ આઉટ કરવું હોય તો યુ કેન ફાઇન્ડ આઉટ ઇન ચેપ્ટર 1 ઓલસો. ઓકે પ્રભુ, કોઈને કઈ ડાઉટ નથી ને કેવી રીતે? એટલે આ રીતે બધા ચેપ્ટર ની અંદર શું શું કઈ રીતે છે, શ્લોકના રેફરન્સ બી આપેલા છે. તો યુ કેન ગો થ્રુ ઇટ. તમે એ શ્લોકને એ કરજો, પછી આપણે આવતી સેશનની અંદર આપણે આ એક્સરસાઇઝ લઈશું, બરાબર? અને તમે કેવી રીતે પ્રેઝન્ટ કરશો એ વી વિલ સી. પછી સેકન્ડ ચેપ્ટર ધારો કે, તો એની અંદર તો બી બહુ બધું છે કે ઇફેક્ટ ઓફ ભક્તિઝ આર નેવર લોસ્ટ. પેલું કે ને કે નેહા ભીક્રમ નાશોસ્તિ 2.40 એ શ્લોક. તો એની અંદર ભક્તિનું ક્વોલિટી કે ભક્તિ બેઝિકલી નાનામાં નાની સેવા બી તમે કરી હોય તો એ ક્યારેય કોક જતી નથી. એ એટલે ભક્તિનું એ વન ઓફ ધ ક્વોલિટી બતાવી છે. પછી 2.41 ની અંદર વ્યવસાયાત્મિકા બુદ્ધિ. તો એ કેવી રીતે, મતલબ ભક્તિ કેવી હોવી જોઈએ? તો કે ભક્ત આર રિઝોલ્યુટ ઇન ધેર પર્પઝ, કે દે આર વેરી ક્લિયર, રિઝોલ્યુટ અને એકદમ ડિટર્મિન હોય છે ઇન એમના પર્પઝમાં. તો કે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ નંદન, એ શ્લોકમાંથી બી તમને યુ કેન રેફરન્સ, ટેક ધ રેફરન્સ. પછી ભક્તિ ઇઝ બિયોન્ડ મટીરિયલ મોડ્સ, ત્રૈગુણ્ય વિષયા વેદા 2.45. તો આ બધી મતલબ ભક્તિ શિલા પ્રભુપાદે કીધું ને 18.1 ના પર્પટમાં કે તમને ભક્તિ વિશે દરેક આખા થ્રુઆઉટ ભગવદ્ ગીતામાં પેજે પેજ, દરેક એમાં તમને મળશે. બટ યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ. તમે જેમ જેમ આપણે આઈડિયા, જેમ જેમ આપણે રીડ કરીશું તો આપણે એ એંગલથી વિચારીશું અને આપણે મળશે. પછી સેન્સ કંટ્રોલ ઇઝ પોસિબલી ઓનલી બાય ડેડિકેટેડ ભક્તિ. એ જે આપણે ઓલું જોઈએ ને પેલું ટુ કંટ્રોલ ધ સેન્સીસ આર વેરી ડીપ બટ પરમ દ્રષ્ટવા નિવર્તતે. એને હાયર ટેસ્ટ આપણે આપણી ઇન્દ્રિયોને હાયર ટેસ્ટ આપે તો એ કંટ્રોલ ઓટોમેટિકલી થઈ જાય. સો એ પણ અહીંયા આગળ એ જ છે માટે. તો સેન્સ કંટ્રોલ ઇઝ પોસિબલી ઓનલી બાય ધ ડેડિકેટેડ ભક્તિ અનટુ કૃષ્ણા મત પરહ. તો કે તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસિત મત પર. સો આ રીતે સેકન્ડ ચેપ્ટરમાં બી તમને આ રેફરન્સ આપીને તમે કહી શકો કે આ જગ્યાએ ભગવાને ભક્તિ વિશે વાત કરી. એવી રીતે બધા ચેપ્ટર વિશે છે. તો વિલ ગો થ્રુ. તો ચેપ્ટર 3 ની અંદર શું છે કે વર્ક વિચ ઇઝ નોટ ડન ફોર ધ સેટિસ્ફેક્શન ઓફ વિષ્ણુ, બરાબર? 3.9 માં કીધું કે યજ્ઞાર્થાત કર્મનો ન્યત્ર, એટલે કે કોઈ પણ કર્મ જે છે વિષ્ણુ એટલે કે ભગવાનના સેટિસ્ફેક્શન માટે કરવાનું હોય તો એ બંધન નહીં કરે. વરસાદનું ચક્ર સમજાવ્યું ને? One has to devote all work in the Krishna's service 3.30 મયી સર્વાણી કર્માણી. તો આ રીતે તમે દરેક કર્મ તમે ભગવાન જોડે જોડી શકો એને. તો કર્મયોગના ચેપ્ટર 3 અને 4 જે છે, અને ચોથા ચેપ્ટરમાં Krishna's divine appearance and activities are understood only by bhakti, જે 4.1 થી લઈને 10. ઓકે, સો આમાં બી તમને આખી કે એમનું સમજવું હોય કૃષ્ણાસ ડિવાઇન એપિયરન્સ, એ શરૂઆતના શ્લોક જ છે, બહુ સરસ છે બધા. તો એ પણ યુ કેન સી ધ ભક્તિઝ ઇન ધ કર્મયોગાસ ચેપ્ટર. તો આ રીતે 5 અને 6 ની અંદર પણ કૃષ્ણા ઇઝ ઓનલી ધ એન્જોયર, 5.29 ભોક્તારામ યજ્ઞ તપસા એ શ્લોક, બરાબર? ઓલ સેક્રિફાઈસ પ્રોપ્રિએટર ઓફ એન્ડ ટ્રુ ફ્રેન્ડ ઓફ ઓલ લિવિંગ બીંગ or entity. અને ચેપ્ટર 6 તો કે ભક્તિ યોગી ઇઝ ધ ટોપ મોસ્ટ ઓફ ઓલ યોગીસ, તો યોગી નામ અપી સર્વેશામ. તો આ જે મેઇન ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એમાંથી તમને ભક્તિ વિશે મળી જાય. તો આ ઓલરેડી નાવ ઇટ્સ ઇઝી ને. હવે તમે પ્રેઝન્ટેશન કરી શકશો ને આ 6 ચેપ્ટરમાં આ શ્લોક જે છે એના વિશે તમારે તમારી રીતે સમજાવવાનું છે, બરાબર? જે પહેલું ગ્રુપ કે અથવા જે ગ્રુપને આવે આ 1 થી 6, એવી રીતે 7 અને 8 ની અંદર આપણે બેઝિકલી ભક્તિ થ્રુઆઉટ ભગવદ્ ગીતામાં ક્યાં ક્યાં તમને કેવી રીતે ગ્લોરીફાઈ કરી છે અથવા તમને મળે એમ યુ કેન ફાઇન્ડ આઉટ. તો આ બધા ચેપ્ટરમાં તો તમને બહુ જ આખું ભક્તિ યોગના ચેપ્ટર છે એટલે તમને બહુ જ બધું રેફરન્સ મળશે. તો 7th ચેપ્ટર ની અંદર શું કે સરેન્ડર અનટુ કૃષ્ણા ઇઝ ધ ઓનલી વે ટુ ટ્રાન્સિડેન્ટ માયા. ત્યાં કીધું કે 7.14 દેવી એસા ગુણમયી મમ માયા દુરત્વયા, કે મટીરિયલ એનર્જી થી આપણે એ કરવું હોય તો, બરાબર,
ભગવાનને સરેન્ડર કરવાનું. સરેન્ડર ટુ કૃષ્ણ ઇઝ ધ અલ્ટિમેટ ગોલ ઓફ ધ જ્ઞાન. તો કે 7.19 તો બહુનામ જન્મ નામાંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. કે જ્ઞાની યોગીઓ પણ બહુનામ જન્મ નામાંતે છેલ્લે એ ભગવાનની સેવા જ કરવી પડે એમને રિયલાઇઝ થાય. પછી ડિવોટીઝ ઓફ કૃષ્ણા ગો ટુ કૃષ્ણાસ પ્લાનેટ. જે આવે ને મદ ભક્તા યાંતિ મામપી. એટલે આ પેલું ડેમિગોડ વર્શિપ એના વિશે જે છે ને એ જ કે ભાઈ ડેમિગોડ ને પૂજો તો એમ ત્યાં અને ભગવાન મારા ભક્તો જે મારી પાસે આવે. તો પાયસ એન્ડ સિનલેસ સોલ કેન એંગેજ ઇન ભક્તિ વિથ ડિટર્મિનેશન. 7.20 માં યેસામ તુ અંતગત પાપગતમ પાપમ. તો આ 7th ચેપ્ટર છે. એવી રીતે 8મા ચેપ્ટર ની અંદર પણ બહુ બધું છે. વન શુડ રિમેમ્બર ઓલવેઝ કૃષ્ણા ઇન ડિવોશન. આ 8.7 તસ્માત સર્વેષુ કાલેષુ. બરાબર, ઓલવેઝ રિમેમ્બર નેવર ફોરગેટ્સ કૃષ્ણા. તો તસ્માત સર્વેષુ કાલેષુ કે ઓલવેઝ આપણે રિમેમ્બર અને કોન્સ્ટન્ટ રિમેમ્બરન્સ ઓફ ધ કૃષ્ણા ઇન ભક્તિ. કૃષ્ણા ઇઝ ઇઝી ટુ ઓબ્ટેન એટલે અનન્ય ચેત સતતામ. અને બાય અનન્ય ભક્તિ કૃષ્ણા ઇઝ ઇઝી ટુ ઓબ્ટેન એટલે ભક્ત્યા લભ્યસ્વ અનન્વયા. So a bhakti automatically and effortlessly achieve all the result of જ્ઞાન, યોગ, કર્મ અને બધી વૈદિક forms of purification. એ જે પેલો શ્લોક છે ને વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ જ્ઞાન એ બધું એ જે 8.28 શ્લોક. સો આ રીતે 7 અને 8 ની અંદર પણ તમને ભક્તિના બહુ બધા રેફરન્સીસ મળી આવે. એવી રીતે 9 ની અંદર તો ઢગલાબંધ છે બધું. ભક્તિ યોગ ઇઝ ધ કિંગ ઓફ ઓલ નોલેજ. બરાબર, મોસ્ટ કોન્ફિડન્શિયલ, પ્યોરેસ્ટ, ટોપ મોસ્ટ એન્ડ જોયફુલ પરફોર્મ. રાજવિદ્યા રાજગુહ્ય. પછી પ્યોર ડિવોટીઝ અંડર ધ શેલ્ટર ઓફ કૃષ્ણા. જે પ્યોર ભક્ત હોય એ કૃષ્ણાસ ડિવાઇન એનર્જી વર્શિપ કૃષ્ણા એન્ડ નો હિમ. તો કે મહાત માનસ તુ પામ પાર્થ. 9.13 Great devotees perpetually chant the glories of Krishna and worship and remember him. 9.14 Satatam kirtayanto mam. ઓકે, સો આ રીતે ઓલવેઝ જે ગ્રેટ ડિવોટીઝ છે ભગવાનને ઓલવેઝ ચેન્ટિંગ કરતા હોય છે અને પૂજા કરતા હોય છે, એમને યાદ કરતા. કૃષ્ણા પ્રોટેક્ટ્સ એન્ડ સપ્લાયઝ ધ નેસેસિટી. અનન્યા ચિંતયંતો મામ. 9.22 અનન્ય ભક્તને કેવી રીતે મદદ કરતા હોય છે. કૃષ્ણા ઇઝ નેવર લોસ્ટ for his pure devotee. 9.29 Samoham sarvabhuteshu. પછી કૃષ્ણા excuse his accidental mistakes. ભગવાન માફ પણ કરે કે અપિચેત સુદુરાચારો. ગમે એટલો પાપી હોય તે પણ જો મને સરેન્ડર કરશે તો એ કૃષ્ણા will excuse him. Krishna's advice full absorption. મન મના ભવ મત ભક્તો મધ્યાજી માં. 9.34 તો 9th ચેપ્ટરમાં બહુ બધું છે. એવી રીતે 10મું ચેપ્ટર વન ઇન ધ ફૂલ નોલેજ એંગેજ ઇન અનએલોયડ ડિવોશનલ સર્વિસ. એતામ વિભૂતિમ યોગમ. બરાબર, આપણે વિભૂતિ યોગ એટલા માટે જ કીધું કે ભગવાન તમે બધી જગ્યાએ જોઈ શકો. બરાબર, અને એના માટે જ હતું એટલે તમારી ભક્તિ વધે, એટેચમેન્ટ વધે. A truly intelligent person takes the practice of pure bhakti. એટલે 10.8 અહમ સર્વેસ્વ પ્રભવો. આ જે 4 જે શ્લોક છે ને ચતુશ્લોકી ભગવદ ગીતા 10.8 to 11. 4 essential verses of the Bhagavad Gita ચતુશ્લોકી ભગવદ ગીતા describe the reciprocation between Krishna and his devotee. આ 4 શ્લોક એટલે આવી ગયું તમારું પાકું સેન્ટર પોઈન્ટ ઓફ ભગવદ ગીતા ભક્તિ યોગ. એવી રીતે 11 અને 12. 11 ની અંદર પણ ઓનલી બાય ધ અનન્ય ભક્તિ કોઈ પણ કૃષ્ણને સમજી શકે છે. ભક્ત્યાત્વ અનન્યયા શક્ય એટલે કે ભક્તિ વડે જ અનન્ય ભક્તિ દ્વારા જ સમજી શકે. 11.54 અને બાય વર્કિંગ ફોર કૃષ્ણા વિથ ડિવોશન ડિટેચમેન્ટ એન્ડ નોન એનવી વન અટેન્સ કૃષ્ણા. મત કર્મ કૃત મત પરમો એટલે 11.55 કે ડિવોશન ડિટેચમેન્ટ એન્ડ નોન એનવિયસ હોય એ જ કૃષ્ણને અટેન કરી શકે. અને 12મું અધ્યાયની અંદર પણ ભક્તિ ઇઝ સુપિરિયર ટુ ઇમ્પર્સનલિઝમ. જે આપણે જોયું ને કે જે માયાવાદીઓ ઇમ્પર્સનલિઝમ બેની કમ્પેરિઝન કરી છે. કૃષ્ણા ડાયરેક્ટલી ટેક ચાર્જ ઓફ હિઝ ડિવોટી. બરાબર, ડાયરેક્ટ એમને ને ભવસાગરની અંદરથી
આંગળી પકડીને ઉપાડી જાય છે. એવમ સતત યુક્તાયે Krishna recommends pure bhakti, yet he represents simpler form of bhakti. Accommodate everyone. 12.8 to 12. મૈયા એવા મના આદર્શમાં આખું બધું જે લેવલ્સ છે ને બધા એ કે કઈ કઈ રીતે તમે કનેક્ટ કરી શકો, ભગવાનને તમે સેવા કરી શકો. પ્યોર ડિવોટી હેવ ડિવાઇન ક્વોલિટીઝ, અને આ પ્યોર ભક્તની ડિવાઇન ક્વોલિટીઝ 12.13 થી લઈને 20 શ્લોક સુધી અદ્વેષ્ટા સર્વભૂતાનામથી સ્ટાર્ટ કરીને આખું 20 ના એન્ડ સુધી ભગવાને ડિસ્ક્રાઇબ કરી છે ભક્તની ક્વોલિટીઝ. તો આ રીતે ભક્તિ યોગમાંથી તો આપણે બહુ જ બધું ભક્તિના રેફરન્સ મળે છે, ઇવન કર્મયોગમાંથી મળે છે. હવે જ્ઞાન યોગની અંદરથી તમને કેવી રીતે યુ કેન ફાઇન્ડ આઉટ ધ ભક્તિ થ્રુ આઉટ, તો કે 13મા ચેપ્ટરમાં શું કીધું છે કે ઓલ ગુડ ક્વોલિટીઝ આર મીન્ટ ટુ ડેવલપ અનડેવલપ ભક્તિ વિચ ઇઝ અલ્ટિમેટ ગોલ. આ પેલું જે 8 થી લઈને 12 ને અમાનિત્વમ અદમ્ભિત્વમ જે ક્વોલિટીઝ 20 નોલેજના એલિમેન્ટ 20 તો અમાનિત્વમથી શરૂઆત એટલે વિનમ્રતાથી શરૂઆત કરીને જે આખા નોલેજ એટેન્ડ કરવાને જે અલગ અલગ જે ડિફરન્ટ આઇટમ્સ જે નોલેજ અચીવ કરવાની છે. પછી ઓનલી ડિવોટી ઓફ કૃષ્ણા કેન પ્રોપરલી અન્ડરસ્ટેન્ડ ધ સબ્જેક્ટ્સ ઓફ ક્ષેત્રજ્ઞ જ્ઞાન અને જ્ઞાન એટલે ઇતિ ક્ષેત્રજ્ઞ. તો એ 13મા ચેપ્ટરમાંથી તમને આ જે 13.8 થી લઈને 13 સુધી જે એમાં ઓલું બી આવી જાય સેલ્ટર લેવાનું, બરાબર, ગુરુ પાદાશ્રય, તો બધું આવી જાય ઇન શોર્ટ. સો જ્ઞાન અચીવ કરવા માટે જે સ્ટેજીસ છે બધા એ. એવી રીતે 14મું ચેપ્ટર અનઇન્ટરપ્ટેડ ભક્તિ ઇઝ ધ મેથડ ટુ ટ્રાન્સિડેન્ટ 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર. જે 14.26 મામ ચ યો વ્યભિચારીને ભક્તિ યોગેન સેવતે, કે 3 મોડ થી ઉપર, તો કે કૃષ્ણા કોન્શિયસ એક્ટિવિટી. અનઇન્ટરપ્ટેડ ભક્તિ ઇઝ ધ ઓનલી મેથડ કે જે 3 મોડ થી આપણે ઉપર જઈ શકીએ. એવી રીતે 15 અને 16 તો the process of surrendering into Krishna includes pridelessness. 15.6 નિર્માન મોહાજીત સંગ દોષા, બરાબર. the process of surrendering unto Krishna એટલે તમારે અભિમાન ગર્વ ના હોવું જોઈએ. તો નિર્માન મોહાજીત સંગ દોષા. the Lord Krishna is the goal of all Vedas. સર્વસ્વ ચાહમ રતિ સન્નિવિષ્ટો, and one who knows the Krishna engages in his bhakti. 15.19 યો મામ એવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમમ. તો 15મા સો ઇન શોર્ટ તમને ભક્તિ તમને ઇવન આ 16મા ચેપ્ટરમાં મળશે. છેલ્લા જે શ્લોક છે ને 16.23-24, તો કે એવર્ઝન ટુ ધ પ્રિન્સિપલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ધ સુપ્રીમ લોર્ડ ઇઝ ધ કોઝ ઓફ ડિગ્રેડેશન. જે શાસ્ત્રોમાં જે કીધું હોય એનાથી ઉલટું કામ કરે, બરાબર. જે પ્રિન્સિપલ શાસ્ત્રમાં કીધા કે આ ફોલો કરે એ નહીં કરે અને એનાથી ઉલટા કરે, તો એ ઇટ વિલ બી ધ કોઝ ઓફ ડિગ્રેડેશન. જે આપણે પછી અસુરોની એમાં ભગવાને કીધું છે ને કે આમને હું વારંવાર નરકમાં જ નાખતો હોઉં છું, વિચ લીડ્સ ટુ ડેમોનિયક લાઈફ. તો યહ શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય, કે જે શાસ્ત્ર વિધિ છોડીને જે પોતપોતાની રીતે મનમાનીથી જે એ કરતા હોય એમને હું ઓલવેઝ ડેમોનિયક લાઈફની અંદર જ નાખું જોઈએ. 17 અને 18 તો વન્સ એક્ટિવિટીઝ કેન બી ફ્રી ફ્રોમ ધ ઇન્ફ્લુઅન્સ ઓફ મટીરિયલ મોડ્સ. કેવી રીતે? તો કે ઓમ તત્સત જે આપણે જોયું ને આજે, કે બાકી તો કોઈ પણ એક્ટિવિટી આઈધર 3 મોડ થી ઇન્ફ્લુઅન્સ હોય, પરંતુ ઓમ તત્સત અને કૃષ્ણા કોન્શિયસનેસ માઇન્ડ થી જો તમે કરો તો એ ઇટ વિલ બી નોટ અફેક્ટિંગ. અને 18 સુપ્રીમ ઇન્સ્ટ્રક્શન ઓન મોરાલિટી. છેલ્લે ભગવાનની જે ઇન્સ્ટ્રક્શન શું તો ગીવ અપ ઓલ અધર પ્રોસેસીસ સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અને મન્મના ભવ મદ્ભક્તો. સો આ 65 અને 66 એ અલ્ટિમેટ ફાઇનલ ઇન્સ્ટ્રક્શન ભગવાને આપી. સો આ રીતે ભગવદ ગીતાના રાઈટ ફ્રોમ ચેપ્ટર 1 થી ચેપ્ટર 18 સુધી યુ વિલ ફાઇન્ડ એવરીવેર ભક્તિ. તમને બધી જગ્યાએ ભક્તિ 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 મળી જ જશે, બરાબર. એટલે આપણે એવું નહીં કે ખાલી ભક્તિ યોગના ચેપ્ટરમાં જ ભક્તિ વિશે સમજાવ્યું છે. હરે કૃષ્ણ. હવે આમાં કોઈ છે કન્ફ્યુઝન? હવે જે આપણી એક્સરસાઇઝ છે ખબર પડી ગઈ ને, ગ્રુપ એક્ટિવિટી.
બ્રેકઆઉટ રૂમ બનાવીશું, બરાબર? થોડું વાંચી આવજો એટલે તમારું રિવિઝન બી થઈ જશે અને તમારે એટલે જે આજે રેફરન્સ આપ્યા છે ને એ જ ખાલી શ્લોક કરશો તો બહુ થઈ ગયું. એટલે તમને ઇમિડિયેટ આઈડિયા આવે કે હા ભાઈ તમને તમારું ધારો કે જ્ઞાન યોગના ચેપ્ટર હોય અને તમે ભક્તિનું ક્યાં ક્યાં ગ્લોરીફાય તો ચેપ્ટર નંબર 14 માં આ કીધું છે, ચેપ્ટર નંબર 15 માં આ કીધું છે, ચેપ્ટર નંબર 17 માં આ રીતે કીધું છે અને ભક્તિને ગ્લોરીફાય કર્યું છે. યુ હેવ ટુ ગીવ સમ રેફરન્સ અને શ્લોક અને એ રીતે, બરાબર? ઓકે, આમાં કોઈનો પ્રશ્ન છે? નહીં સમજ પડી પ્રભુજી ગઈ? જિજ્ઞાસા માતાજીનો છે. જિજ્ઞાસા હા, માતાજી હેન્ડ છે. જિજ્ઞાસા માતાજીનો હેન્ડ છે. યસ યસ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. યસ માતાજી. હાજી પ્રભુજી, તો મારો એ પ્રશ્ન છે કે તમે બધા જે આમાં પીપીટીમાં બતાવ્યું ને જે શ્લોકા છે એ શ્લોકા ઉપર જ અમારે રેડી કરવાનું છે ને કે અલગથી બીજા શ્લોકા બી ગોતવાના છે? ના, બીજા શ્લોક મળે તો બી પણ આ તમને રેડીમેડ મળી ગયું છે એટલે હવે મેઇન વસ્તુ તમે કેવું રિપ્રેઝન્ટ કરો એ ખાલી છે. બાકી આ તો તમને આઈડિયા નહીં આવતો એટલે મેં આ એક રિવિઝન બી થઈ ગયું અને તમને આજે આપણી એક્સરસાઇઝમાં તે ક્લેરિટી બી આવી એમ. તમે એનાથી અપાર્ટ ફ્રોમ ધેટ ઓલ્સો યુ કેન ફાઇન્ડ, કારણ કે ભગવદ ગીતામાં 700 શ્લોક છે. આમાં તો ખાલી પણ આ મેઇન છે એટલે તમે આનાથી ઓછા બી, કારણ 10 મિનિટમાં તો આપણે ત્રણેય ગ્રુપનું કરવાનું છે, 15 મિનિટમાં તો 5 મિનિટમાં તમે ધારો કે મેઇન વસ્તુ આપણે ત્યારે ગ્રુપ બનાવીશું અને યુ હેવ ટુ ડિસ્કસ ઇન ધેટ ગ્રુપ અને તમારે નક્કી કરવાનું જે પણ જે રિપ્રેઝન્ટ કરશે ને જે લીડર એને નક્કી કરવાનું કે શું બોલવાનું. એટલે બીજા બધાએ ઇનપુટ આપવાનું કે હા ભાઈ ધારો કે તમારો કર્મયુગના ચેપ્ટર આવ્યા 1 થી 6 ચેપ્ટરની અંદરથી તમારે ભક્તિને ફાઇન્ડ આઉટ કરવાની છે. તો કયા કયા શ્લોકથી ભગવાને એ કીધું છે કે યુ કેન ગ્લોરીફાય ભક્તિ, એ રીતે, બરાબર? લેવલ 4 માં ભણી ગયા. લેવલ 4 માં આવી ગયું આખું. લેવલ 4 માં 12 ગ્રુપ પાડેલા આખા 700 શ્લોકના. કયા શ્લોકમાં કયા અધ્યાયમાં કયા શ્લોક છે એટલે એનું ટેમ્પલેટ જોઈ લે છે, બધું ખ્યાલ આવી જશે. બરાબર છે. યસ યસ. હરે કૃષ્ણ. ઠીક છે. એટલે મેઇન વસ્તુ છે ને તમારે જે 10-15 મિનિટની અંદર તમે બ્રેન સ્ટોર્મિંગ કરીને તમે જે ધારો કે 5 ડીઓટી હોય તો એ 5 એક ઇનપુટ આપો તમે, બરાબર? એટલે તમારું થઈ જાય મટીરિયલ 5-10 મિનિટ 2 મિનિટ બોલે એટલે. ઓકે, અહીંયા લખ્યું છે પ્રિપરેશન ફોર ઈચ ગ્રુપ 15 મિનિટ. 15 મિનિટ તમને આપવામાં આવશે અને પ્રેઝન્ટેશન 10 મિનિટ, તત્ 3-4 મિનિટમાં બોલવાનું કે હા ભાઈ આ રીતે છે અને ફાઇનલી આપણે કન્ક્લુડ કરી લઈશું, બરાબર? That is the real process of receiving ભાગવતમ. એટલે અહીંયા આપણે ખબર છે કે ભગવદ ગીતા પતે ત્યાં ભાગવતમ શરૂ થાય છે. ભગવદ ગીતાનો છેલ્લો શ્લોક, બરાબર? સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અને ભાગવતમનો પહેલો શ્લોક શું છે? ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો નિર્મત શરણામ સતા. એટલે આ બધા ધર્મ છોડીને પછી કૈતવ ધર્મ, એ ભાગવતમમાં તમે ઓલરેડી તમે હોય તો તમે વાંચી જજો એનો પર્પટ. એ તો કનેક્શન તો એ જ છે, ભગવદ ગીતા પતે એટલે ભાગવતમ શરૂ થાય છે. તો અહીંયા 1.3.44 જે એટલે જે એના પર્પટમાં શિલા પ્રભુપાદે શું લખ્યું હતું કે ધેટ ઇઝ ધ રિયલ પ્રોસેસ ઓફ રિસીવિંગ ભાગવતમ. કહ્યું તો કે સર્વ ધર્માન પરિત્યજ્ય. ઓકે, અને વન શુડ હિયર, અને બીજું કેવી રીતે એક તો કે વન શુડ હિયર વિથ ધ રેપ્ટ એટેન્શન ફ્રોમ ધ રિયલ પર્સન. આપણે એકદમ ધ્યાનથી સાંભળવું જોઈએ. ભાગવતમ કોની પાસે? એટલે રિયલ પર્સન, એટલે કે જે પરંપરામાં આવતા હોય, બરાબર? અને મતલબ વિધાઉટ મટીરિયલ મોટિવેશન. મેઇન વસ્તુ જે આપણે પ્રોફેશનલ રિસાઇટર હોય, સપ્તાહ સાંભળતા કહેતા હોય અને પૈસા લેતા હોય એમની પાસેથી નહીં સાંભળવાનું, બરાબર? કારણ there are two things. One is પરંપરામાં આવતા હોય કે 4 ઓથોરાઇઝ પરંપરા છે એમાંથી આવતા હોય, યુ કેન લિસન. અને આ રીતે કોઈ મટીરિયલ મોટિવ ના હોવો જોઈએ એની પાછળ. And then he can at once realize the presence of Lord Krishna in every page. તો પછી એ એમની એવા રિયલાઇઝ સોલ પાસેથી જો આપણે સાંભળીશું તો આપણને ભગવતના દરેક પેજમાં આપણે ભગવાન કૃષ્ણ દેખાય. The secret of knowing the Bhagavatam is mentioned here. તો આ એક સિક્રેટ છે. No one can give rapt attention. હવે આ અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કીધું છે કે
નો વન કેન ગીવ ધ રેપ્ટ એટેન્શન, એટલે કોઈ એકદમ એકાગ્ર ચિત્તે સાંભળી નહીં શકે. ક્યારે કઈ કન્ડિશનમાં નહીં સાંભળી શકે? તો કે વન હુ ઇઝ નોટ પ્યોર ઇન માઇન્ડ, એટલે જો એનું મન પવિત્ર ના હોય તો. ઓકે, નો વન કેન બી પ્યોર ઇન માઇન્ડ, કોઈનું પણ માઇન્ડ પવિત્ર ના હોય. ક્યારે ના હોય? વન હુ ઇઝ નોટ પ્યોર ઇન એક્શન, જ્યારે એની કૃત્ય એની એક્ટિવિટીઝ જો પ્યોર ના હોય તો એનું માઇન્ડ બી પ્યોર ના હોય. પછી આગળ આવે કે એની એક્ટિવિટી, નો વન કેન બી પ્યોર ઇન એક્શન હુ ઇઝ નોટ પ્યોર ઇન ઇટિંગ, સ્લીપિંગ, ફિયરિંગ એન્ડ મેટિંગ. સો આ જે 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ્સ જે છે એની અંદર આ બધી વસ્તુ આવી જાય. બરાબર, આપણે પ્રસાદમ જ ખાવાનું, બરાબર, સ્લીપ, એટલે આજે બેઝિકલી જે કહીએ ને કે ધર્મ વિરુદ્ધ, બાકી મનુષ્ય અને પશુઓમાં શું ફરક છે? કે આ વસ્તુ તો કોમન છે, ઇટિંગ, સ્લીપિંગ, ફિયરિંગ એન્ડ મેટિંગ. એટલે આ ચારે વસ્તુ સેમ છે, પરંતુ ધર્મ એક એડિશનલ છે હ્યુમન ની અંદર, કે જે ધર્મ અને અધર્મ શું છે એ હ્યુમન ખાલી સમજી શકે. તો આમાં જો એ પ્યોર હશે તો પછી એની એક્શન પણ પ્યોર હશે. એટલે આ રીતે બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે. But somehow or other, if someone hears with the rapt attention from the right person, પરંતુ જો કોઈ પણ રીતે somehow or other, by hook or crook, by any means, જો એને કોઈ પ્યોર ડિવોટી ના એનાથી સાંભળવા મળશે ભાગવતમ, at very beginning one can assuredly see the Lord Krishna in person in the pages of Bhagavatam. તો આ જો કોઈ લકી હોય તો એને કોઈ શુદ્ધ ભક્ત હોય, બરાબર, એની પાસેથી સાંભળવા મળે તો પછી એ તરત એને આ બેનિફિટ મળે. બાકી પ્રોસેસ એવી છે કે તમારે આ રીતે પ્યોર થતું હોવું જોઈએ. તમારે જે વી હેવ ટુ ફોલો ધ 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ, ધેન આપણે તો પછી આપણી બધી એક્ટિવિટીઝ ક્લિયર થાય, આપણું માઇન્ડ, આપણી એક્શન્સ, અને પછી આપણે સાંભળીએ તો પછી આપણે ભાગવતમ વી કેન રિયલાઇઝ ટુ ઈચ એન્ડ એવરી પેજ આપણે ભગવાનના દર્શન થાય. તો આ પણ પર્પટની અંદર છે. આ ત્રીજો શ્લોક જે છે ને, નિગમ કલ્પતરુર ગલિતમ ફલમ વાળા, એના પર્પટની અંદર શિલા પ્રભુપાદે કીધું છે કે ભાગવતમ જે કહે ને, એટલે કે પરંપરા સિસ્ટમ. ઇવન આપને ખબર છે કે સુખદેવ ગોસ્વામી, એમણે બાય બર્થ હી વોઝ લિબરેટેડ સોલ, એકદમ જ્ઞાની હતા, લિબરેટેડ, જન્મ થતાની સાથે જ નીકળી ગયેલા હતા ઘરની બહાર. પરંતુ ભાગવતમના શ્લોક સાંભળીને એમને આખું, મતલબ હી ડિસાઇડેડ અગેન, પાછા એ ઘરે આવ્યા અને આખું ભાગવતમ સાંભળ્યું વ્યાસ મુનિ પાસેથી, અને પછી એ સેમ ભાગવતમ પરીક્ષિત મહારાજ, એટલે આખી પરંપરા સિસ્ટમ કે કૃષ્ણ ભગવાન પાસેથી બ્રહ્માજીને મળ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસને કીધું કે ભાગવતમ ભગવાનને ગ્લોરીફાઈ કર. અને લાસ્ટ આપને ખબર છે, બધા 17 પુરાણો લખ્યા પછી બી વેદવ્યાસ મુનિ વોઝ નોટ હેપી, અને પછી એમના ગુરુ મહારાજ એટલે કે નારદ મુનિએ પ્રેરણા આપી કે તમે ભગવાનને ગ્લોરીફાઈ કરો, ભક્તિ એટલે ભાગવતમ. અને એ જ ભાગવતમના શ્લોકો સાંભળીને સુખદેવ મુનિ ભક્ત બની ગયા. બાકી એ તો જ્ઞાની હતા, એ હતા લિબરેટેડ સોલ હતા. પરંતુ અને એ જ વસ્તુ પછી, એટલે આખી આ પરંપરા સિસ્ટમનો ઇમ્પોર્ટન્સ બતાવ્યું અહીંયા ગાડી, બરાબર. અને બાકી તો આપણે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરીશું તો આપણું પેલું કે ને, આપણું શરીર, મન, એક્ટિવિટીઝ બધી ધીરે ધીરે પ્યોરિફાઈ થશે. અને એનીવે ધેટ્સ વાય પેલું કે ને કે નિત્યમ ભાગવત સેવાય, અને જેમ જેમ આપણે રોજ રોજ ભાગવત સાંભળતા જઈએ એમ આપણા હૃદયમાંનો મેલ કચરો ધીરે ધીરે ભગવાન પોતે સાફ કરશે, જે આપણે રોજ સવારે સાંભળીએ, શ્લોકમાં પણ હોઈએ, હૃદયંતસ્તો અભદ્રાણી, એ છે ને એ શ્લોક. તો આ રીતે શ્રીમદ ભાગવતમ અને ભગવદ ગીતાનું કનેક્શન. એટલે હવે 18મું ચેપ્ટરમાં શું શું છે જસ્ટ આપણે જોઈએ. ધેન 18મું ચેપ્ટર તો એમ તો બહુ જ મોટું છે. કેટલા 78 શ્લોક છે ટોટલ. 78 શ્લોકની અંદર સેક્શન્સ કેટલા બધા છે, આની અંદર બ્રેકઆઉટ નથી કર્યું પણ આ મારી પાસે છે. એની અંદર 1 થી 12 જે છે એ ફ્રીડમ ફ્રોમ બોન્ડેજ થ્રુ કર્મયોગ, એટલે 1 થી 12 જે શ્લોક છે એ આપણે કેવી રીતે આપણા કર્મયોગમાંથી ફ્રી થઈ શકે. એટલે અર્જુન જે સવાલ પૂછે છે ને, કે પહેલો ક્વેશ્ચન ની અંદર અર્જુન ઇન્ક્વાયરી કરે છે કે સંન્યાસ અને ત્યાગમાં શું ફરક. પછી ભગવાન એને ડિફાઇન કરે છે, વોટ ઇઝ સંન્યાસ અને વોટ ઇઝ ત્યાગ. ત્યાગ કોને કહેવાય અને સંન્યાસ કોને કહેવાય, બરાબર. અને he give 2 opinions on ત્યાગ અને
ધેન હિઝ ઓન ઓપિનિયન. એટલે આ રીતે ભગવાન ક્લેરિફાઈ કરે છે. અને પછી આવશે 13 થી લઈને 17 સુધી કે 5 ફેક્ટર્સ ઓફ એક્શન. તો કોઈ પણ આપણે કર્મ કરીએ, કોઈ પણ કામ કરીએ તો એના 5 ફેક્ટર્સ કયા કયા છે એ છે આખું, બરાબર. અને પછી 18 થી 40 ધ મોડ્સ ઓફ કંટ્રોલ ઓલ એક્ટિવિટી એન્ડ ઓલ બીઇંગ. 3 મોટિવેટર્સ અને નોલેજ, વર્ક, વર્કર્સ, એ બધું છે. આપણે જેમ જેમ આગળ જઈએ 41 થી 48 પ્યોરિફિકેશન થ્રુ ધ પ્રિસ્ક્રાઇબ્ડ ડ્યુટી ઓફ વર્ણાશ્રમ. એટલે વર્ણાશ્રમ બધાની ક્વોલિટીઝ બતાવી છે કે શૂદ્રમાં કઈ ક્વોલિટી હોવી જોઈએ, બ્રાહ્મણમાં કઈ ક્વોલિટી હોવી જોઈએ, ક્ષત્રિયમાં કઈ ક્વોલિટી, અને વૈશ્ય અને શૂદ્ર બધામાં કઈ કઈ ક્વોલિટીઝ હોવી જોઈએ. અને પ્યોરિફિકેશન થ્રુ એટલે પ્રિસ્ક્રાઇબ્ડ ડ્યુટી ઓફ ધ વર્ણાશ્રમ એ આખું કીધું છે કે ધ ફોર સોશિયલ ઓર્ડર અને ઇમ્પોર્ટન્સ ઓફ સ્ટીકિંગ ટુ ધેર ઓન પ્રિસ્ક્રાઇબ્ડ ડ્યુટી. અને ધીરે ધીરે પરફેક્શન જ્યાં હોય ત્યાંથી આવી શકે. અને પછી 49 થી 55 માં બ્રાહ્મણ પ્લેટફોર્મ એટલે કે કોન્ફિડેન્શિયલ નોલેજ, બરાબર. ધ પરફેક્ટ સ્ટેજ ઓફ ધ સંન્યાસ એન્ડ ધ પ્રોસેસ ઓફ અટેનિંગ બ્રહ્મભૂત સ્ટેજ. અને 55 થી 66 છે પ્યોર ભક્તિ એક્ટિંગ ઇન કૃષ્ણા કોન્શિયસનેસ. જે ઇમ્પોર્ટન્ટ શ્લોકા જે ચાલુ થાય છે ને, વર્કિંગ એન્ડ નોન વર્કિંગ ઇન કૃષ્ણા કોન્શિયસનેસ. પછી સરેન્ડરિંગ ટુ ધ સુપર સોલ એટલે કે એ મોર કોન્ફિડન્શિયલ, અને સરેન્ડરિંગ ટુ લોર્ડ કૃષ્ણ એ મોસ્ટ કોન્ફિડન્શિયલ ને. એટલે એ 64 થી 66 જે છે એ ઇમ્પોર્ટન્ટ શ્લોક જે છે. અને લાસ્ટમાં ધ કન્ક્લુઝન, ગ્લોરીઝ ઓફ સ્ટડીંગ એન્ડ ટીચિંગ ભગવદ ગીતા, રિયલાઇઝેશન ઓફ અર્જુન, અને લાસ્ટમાં રિયલાઇઝેશન ઓફ સંજય. 74 થી લઈને 78 શ્લોક સુધી. એટલે આ રીતે આખું 18મું ચેપ્ટર આગળ થાય છે. આપણું પહેલું સેક્શન જે છે કૃષ્ણ આન્સર્સ અર્જુન્સ ક્વેરી ઓન કર્મા. વોટ ઇઝ ડિફરન્સ બિટવીન ત્યાગ અને સંન્યાસ એ અર્જુન પૂછે છે. અર્જુન સેડ 18.1 શું પૂછે? સંન્યાસ મહાબાહો. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેસીનું સુદન. તો અહીંયા ઘડી બે વસ્તુ. એક તો શું પૂછે કે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન રેનાઉન્સિએશન ઓફ વર્ક એટલે કે કર્મ સંન્યાસ અને રિનાઉન્સિએશન ઓફ ધ ફ્રૂટ ઓફ ધ વર્ક એટલે કે નિષ્કામ કર્મ ફળ. અહીંયા આવો જ ક્વેશ્ચન આગળના ચેપ્ટરમાં પણ કીધો કે વેર એલ્સ ધ ભગવદ ગીતા ડીડ ધ અર્જુન હેવ ધીસ ડાઉટ અર્લિયર. જયારે કહે ને કે હું તો યુદ્ધ નથી લડવાનો ને એના કરતા હું ત્યાગ બધું છોડીને જતો રહીશ, તે વખતે કીધું હતું ને. તો શું કરવું છે આપણે? કંટ્રોલ કરીએ હવે, આવતી વખતે લઈશું. હરે કૃષ્ણ. તમારી ઈચ્છા પ્રભુ. એટલે એવું હરે કેટલા કૃષ્ણ. કેટલા વાગ્યા મને તો ખબર નહીં. મને તો અહીંનો ટાઈમ દેખાય છે. આપણે 5 થી 7 હોય છે ને. 6:25 થઈ. 6:25 થઈ. હમ. કઈ નહીં, આપણે આવતા સેશનમાં કમ્પ્લીટ થઈ જશે ચેપ્ટર. ઓકે, તો આઈ થિંક વિલ કન્ક્લુડ નાઉ. મારે કાલે એક્ઝામ છે ભક્તિ વૈભવની, એટલે